હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે બનાવીશું હોમમેડ પીનટ બટર, જે માર્કેટમાં 200 થી 300 રૂપિયામાં સેલ થાય છે, પણ ઘરે આપણે ઇઝીલી 100 રૂપિયાથી પણ ઓછા ખર્ચેમાં બનાવી શકાય. પીનટ બટર બનાવવા માટે અહીંયા મેં આ રીતે ઇન્ગ્રેડિયન્ટ્સ લીધા છે. સૌથી પહેલાં આપણે સિંગદાણા રોસ્ટ કરી લઈશું. સિંગદાણાને 8 થી 10 મિનિટ સુધી રોસ્ટ કરવાના છે અને સ્પેચ્યુલાથી હલાવતા રહેવાનું છે, જેથી કરીને બધી બાજુથી રોસ્ટ થઈ શકે. તમે જોઈ શકો છો સિંગદાણા રોસ્ટ થઈ ગયા છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. સિંગદાણા સાફ થઈ ગયા છે, તો એક મિક્સર જારમાં ક્રશ કરવા માટે કાઢી લઈશું. બે થી 3 વાર ક્રશ કરીને ચેક કરી લઈશું. હવે આપણે મધ એડ કરીશું, ત્યાર પછી ઓઇલ અને ટેસ્ટ પ્રમાણે મીઠું. ફરીથી એકવાર ક્રશ કરીને ચેક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું પીનટ બટર બનીને રેડી છે. તો હવે આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું પીનટ બટર બનીને તૈયાર છે. તો તમે તેને મોર્નિંગ બ્રેકફાસ્ટમાં સર્વ કરી શકો છો. અને નવી રેસિપી જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.